જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે વરસાદનું વાતાવરણ છે. કાલે પણ ફૂલ વરસાદ પડ્યો છે. એકવાર જોઈ લ્યો, વાડીમાં પાણી ભરાઈ ગયું છે. આખી વાડી ભરાઈ ગઈ છે. તબો પાણી જાય છે આમણી કર, પણ બધી વાડી ભરાઈ ગઈ છે પાણીની. આખું તળાવ જેવું કાકાની વાડી બધી ભરાઈ ગઈ. રસ્તામાં પણ પાણી ભરાઈ ગયું છે. ઝૂમ કરીને દેખાડી દઉં 1 મિનિટ. જો પાણી બધામાં ભરાઈ ગયું, વાડીઓમાં બધે. ગયો તો વાડીએ કામ કરવા, તો ત્યાંનો પણ નદીનો પણ તમે કાલનો વિડીયો જોઈ લ્યો આખો. વરસાદની મોજ હો ભાઈ. પાણી આવી ગયું છે ફૂલ. આમાં હાલે એમ નથી. આપણે આમાંથી જઈએ, આપણે ધંધા જવા હોય. આપણો મોબાઈલ પલરે છે તો જઈએ. આ મામાની વાડીમાંથી વરસાદ આવી ગયું, પાણી આવી ગયું, બધું આવી ગયું ને આમાંથી આપણે નીકળવાનું છે. આમાં પડી જવાની બીક બહુ લાગે મિત્રો. આયલા રાખજો ને બધા ભાઈ, બીના થઈ જાય. આયલા રાખજો. અરે ઈતા આવી અહીંયા નહીં આપડી લબડ. પાણી આવી ગયું છે, આમ હાલ ટાઈમ નથી એવું. તો આપણે આયલા જઈએ ધીરે ધીરે. ઓ અહીંયાથી ડેમ તૂટી ગયો ભાઈ, જોતા. આ ડેમ તૂટી ગયું છે. અહીંયાથી ખેતરનું પાણી આવી ગયું છે બધું. જલ્દી અહીંયાથી નીકળવામાં જ સારું છે, કેમ કે પાણી આવશે તો નીકળાશે નહીં. એટલે હું જલ્દી હાલવા માંડું. ભાઈ સાહેબ, અહીંયા તો ગોઠણ ગોઠણ પાણી છે. આવા તમે કોઈ દી અખતરા ના કરતા. જોઈ લો, ગોઠણ ગોઠણ પાણી છે. ઓતારી આથી પારો તૂટી ગયો છે આખો ડેમનો. આટલો વરસાદ આવ્યું છે અહીંયા. આ આખો પારો અડધો તૂટી ગયો, અડધો પોણો પારો નકા ડેમ હતું. જો આથી આમાં કેમેરા પલરે છે મોબાઈલ, એવું છે. અને આ આંગળી તમે જોયું છે, ત્યાં પણ વરસાદ હતું ફૂલ. અને હું પલરી ગયો છે આખો. કાંઈ વાંધો નહીં, હાલશે. ઓહો ભાઈ સાહેબ, જોયું ને. હા, હું મારા ભાઈ આવ્યા છે, વાડીએ આવ્યા હતા બે ભાઈઓ. આમાં કેમેરામાં કોથળી લક્ષ પલરી ગઈ લાગે છે. હા જોઉં થા. હવે આખો રસ્તો છે બ્લોક થઈ ગયો, કાંઈ ખબર જ નથી પડતી ક્યાં રસ્તો છે કે શું છે. આયલા જ અહીંયા આપણે અહીંયાથી. હા રસ્તો જો બધા. મારો ભાઈ પણ આવ્યો છે કે પાણી નીકળે એમ નથી ક્યાંય વાન, રસ્તા બ્લોક. અને આ પણ જોઈ લ્યો તમે, વરસાદ. ગામનો પણ રસ્તો બંધ થઈ ગયો છે, એટલું વરસાદ પડ્યું છે. એકલ ધારું અડધી પોણી કલાકમાં. જો પાણી આવ્યું છે ડાયરેક્ટ નદીનું, અહીંયા રસ્તામાં જ આવી ગયું છે. ફૂલ આવી ગયું છે પાણી. ડાયરેક્ટ ઝાડવામાંથી પારો અહીંયા માર્ગમાં. ભાઈ આ ડાયરેક્ટ રસ્તામાં આખો રસ્તો ભરાઈ ગયો છે. જોતા પાણી એટલે અડધી પોણી કલાક જ વરસાદ પડ્યો ભાઈ.